છો મિત્રો, ચકાચક રેસીપીમાં તમારું સ્વાગત છે। આજે આપણે દૂધીનો હલવો ફક્ત 10 થી 15 મિનિટમાં, ન દૂધનો ઉપયોગ, ન માવાનો ઉપયોગ, ન મિલ્ક પાવડરનો ઉપયોગ અને ઝટપટ જલ્દીથી રેડી થઈ જતો દૂધીનો હલવો કેવી રીતના બને છે તે આજે આપણે શીખીશું। દૂધીનો હલવો બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલી દૂધી લીધેલી છે, તેમાં 2 નંગ આવેલી છે। હવે આપણે તેને અહીંયા આવી રીતના છાલ છે તે ઉતારી લેવાની છે। સૌ પ્રથમ તો આવી રીતના આપણે 2 દૂધીની છાલ ઉતારી લેશું। આપણે છાલ ઉતારી અને તેને બરાબર ચોખ્ખા પાણીએ ધોઈ નાખી છે। હવે આપણે તેને આવી રીતના ખમણીની મદદથી આપણે તેને ખમણી લેશું। આવી રીતે આપણે 2 દૂધીને ખમણી લેવાની છે। આપણી દૂધી ખમણાઈ ગઈ છે। હવે આપણે એને આવી રીતના 2 હાથ વચ્ચે લઈ અને એમાં જે એક્સ્ટ્રા પાણી હોય છે, દૂધી પાણીવાળી હોય છે, તે આપણને ખ્યાલ જ હોય છે। આપણે આવી રીતના તેનું એક્સ્ટ્રા પાણી છે તે કાઢી લેવાનું છે અને આને બરોબર આવી રીતના નીચવી અને આપણે એક પ્લેટમાં લઈ લેશું। આ આપણું દૂધીનું ખમણ છે તેને પાણી આપણે નિતારીને રેડી કરી લીધું છે। હવે ગેસ ઉપર આપણે એક પેન રાખીશું। હવે આપણે કઢાઈમાં 1 ચમચી જેટલું ઘી એડ કરીશું। આપણું ઘી ગરમ થાય એટલે આપણે જે દૂધી રાખી છે ખમણીને અને પાણી નિતારીને બરોબર આપણે નીચવી લેવાની, વાતનું ખાસ ધ્યાન રાખજો। અને આપણે તેને 2 થી 3 મિનિટ આવી રીતે ચડાવવાની છે દૂધીને, જેથી તે એકદમ સોફ્ટ થઈ જાય। તમે જોઈ શકો છો આપણી દૂધી છે થોડી કૂક થઈ ગઈ છે। આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે। હવે મેં અહીંયા દૂધ નથી લીધું, નથી માવો લીધો, નથી મિલ્ક પાવડર લીધું, મેં અહીંયા 1 કપ દૂધની મલાઈ લીધેલી છે, ફ્રેશ છે। આપણી 2 દિવસની જે મલાઈ હોય તે આપણે લઈ લેવાની, તાજી ફ્રેશ મલાઈ। મેં અહીંયા 1 કપ દૂધની મલાઈ લીધેલી છે અને આપણે તેમાં 1 કપ જેટલી ખાંડ એડ કરીશું। પછી તમે તમારા સ્વાદ અનુસાર, ટેસ્ટ અનુસાર ખાંડની વધઘટ કરી શકો છો। હવે આપણે આને બધું મિક્સ કરી દેવાનું છે સરખી રીતે। આવી રીતના મલાઈ નાખવાથી તમને માવાની પણ જરૂર નહીં પડે અને મિલ્ક પાવડરની પણ જરૂર નહીં પડે। તમારો દૂધીનો હલવો ખૂબ જ સરસ રેડી થશે અને આ જલ્દીથી બની જાય છે। તમે મલાઈ નાખો, મલાઈ નાખવાથી આપણો દૂધીનો હલવો 10 થી 15 મિનિટની અંદર જ રેડી થઈ જશે। અત્યારે મેં ગેસની ફ્લેમ ફાસ્ટ કરી છે અને આપણે બધું આવી રીતે એક રસ મિક્સ કરી દેવાનું છે અને આપણે આને મીડિયમ ગેસે 5 થી 10 મિનિટ રહેવા દેશું અને વચ્ચે વચ્ચે આપણે તેને હલાવતા રહેવાનું છે। તમે જોઈ શકો છો 5 થી 7 મિનિટ થઈ છે। આપણે આને આવી રીતના વચ્ચે વચ્ચે હલાવતા 5 થી 7 મિનિટ થઈ છે। આપણો હલવામાં ઘણો બધો પાણીનો ભાગ ઓછો થઈ ગયો છે। આવી રીતના મલાઈ અને ખાંડ સાથે ઉમેરવાથી પણ તમારું જલ્દીથી કામ રેડી થઈ જશે। આપણે આને આવી રીતના સરખી રીતે હલાવી લેવાનું છે। હવે આપણે અહીંયા ડ્રાયફ્રૂટમાં મિક્સ કાજુ, બદામ અને કિસમિસ લીધેલી છે તે હું અહીંયા એડ કરું છું। તમે ઈચ્છો તો તમે કાજુ, બદામ, કિસમિસ ઘીમાં ફ્રાય કરીને પણ આવી રીતના એડ કરી શકો છો। આપણે અહીંયા 5 ચમચી એલચી પાવડર એડ કરશું। જો તમારા ઘરે એલચી પાવડરનો ટેસ્ટ વધારે ભાવતો હોય તો તમે એક નાની ટેબલ સ્પૂન જેટલું પણ એડ કરી શકો છો। હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી લેશું। આવી રીતના આપણે લાસ્ટમાં કિસમિસ નાખવાથી આપણી કિસમિસ સોફ્ટ થશે અને એકદમ ફૂલી જશે। તમે જોઈ શકો છો ઓલમોસ્ટ આપણો હલવો છે તે રેડી થઈ ગયો છે। આવી રીતના ગમે ત્યારે મહેમાન આવે તો તમે આવી રીતના મલાઈથી ઝટપટ દૂધીનો હલવો રેડી કરી શકો છો।
જો તમે સેમ બજાર જેવો હલવો બનાવવા ઈચ્છતા હોય તો આમાં થોડો ગ્રીન ફૂડ કલર આવે છે, તે પણ તમે એડ કરી શકો છો. આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દીધેલી છે ને આપણે આને હલાવતા રહેશું, જેથી પાણીનો ભાગ થોડો પણ ન રહે. ગરમા ગરમ દૂધીનો હલવો ખૂબ જ સરસ લાગે છે. લાસ્ટમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી છે તે એડ કરીશું અને આપણે એને સરસ રીતે હલાવી લેશું. બે મિનિટ આપણે એને ફાસ્ટ ગેસે હલાવી લેશું એટલે આપણો દૂધીનો હલવો રેડી છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આપણે સર્વિંગ બાઉલમાં હલવો લઈ લીધો છે. હવે આપણે તેને ઉપર આવી રીતના ડ્રાય ફ્રૂટથી સર્વ કરીશું. તમે જોઈ શકો છો ફક્ત 10 થી 12 મિનિટમાં આપણો બની જતો દૂધીનો હલવો રેડી છે. તમને મારો વિડીયો કેવો લાગ્યો જરૂરથી મને કમેન્ટ કરી જણાવશો. તમને મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. થેન્ક યુ.